आए मोटू निवेदन आप्यू छे, एक पण धारासभ्य ने नहीं कराय डिस्टर्ब। गुजरात विधानसभा नेता विपक्ष सुखराम राठवाए उमेदवारोनी यादी अंगे आप्यू मोटू निवेदन। वर्तमान एक पण धारासभ्य ने नहीं कराय डिस्टर्ब। सुखराम राठवाना आ निवेदन बाद वर्तमान धारासभ्य ने हाशकारो मळ्यो होय तेवू लागी रह्यु छे। साथोसाथ तेओ चोक्कसपणे चूंटणी लड़शे तेवू जाहेर करता मने कापी नाखे तो शुं दशा थाय ए तमारे देखवानुं महत्व निवेदन आपता जोवा मळ्या। रनिंग धारासभ्य ने कोई डिस्टर्ब नहीं करवाना, तो मैंने शा माटे पूछो? विरोध पक्ष ना नेता छू, मने कापी नाखशे, मने कापी नाखे तो हूँ दशा थाय, ए तमारे देखवानुं भाई। મહત્વનું છે કે તેમના નિવેદનથી હવે વર્તમાન ધારાસભ્યોમાં ટિકિટનો કકળાટ જરૂરથી શમી જશે તેમ લાગી રહ્યું છે। ભાવનગર જિલ્લા ભાજપમાં આંતરિક વિખવાદો અને વાણી વર્તણૂકના કારણે વિવાદો વકર્યા છે। જિલ્લા ભાજપ પ્રમુખ મુકેશ લંગાળિયાએ કારડિયા રાજપૂત સમાજ સામે કરેલી ટિપ્પણીનો આક્રોશ શાંત હજી નથી પડ્યો। ત્યાં ભાજપના પૂર્વ મહિલા પ્રમુખે મુકેશ લંગાળિયાના પર ત્રાસનો આક્ષેપ મૂકીને આત્મહત્યાની ચીમકી ઉચ્ચારતા ખળભળાટ મચ્યો છે। ભાજપના પૂર્વ મહિલા પ્રમુખ ગીતાબેન કોતરનો આક્ષેપ છે કે મુકેશભાઈ લંગાળિયા વિરુદ્ધ ત્રણ પાનાની જે મેટર વાયરલ થઈ હતી તેનો આક્ષેપ મારા પર નાખી મને શારીરિક અને માનસિક ત્રાસ અપાઈ રહ્યો છે। પાર્ટીએ આવા માણસોને પહેલા પ્રથમ તો હોદો જ ન દેવો જોઈએ, અને હું એ કરી આખો ભાવનગર જિલ્લો જાણે છે કે મુકેશભાઈ લંગાળિયા પહેલેથી જ કેવા છે, અને મેં જ્યારે એમને જાહેરમાં મુકેશભાઈને કીધું મુકેશભાઈ તમારું આવું વાણીને તમારી વર્તન મને પસંદ નથી, ત્યારે મુકેશભાઈ દ્વારા મને એવું કહેવામાં આવ્યું ગીતાબેન તમે ન ચાલો, ઝડપી પ્રગતિ કરવી હોય તો આમાં આવું કરવું જ પડે, એટલે આવું કરવાથી જ મહિલાઓની પ્રગતિ થાય છે। જે રીતે મારા મારફત પાર્ટીને જે બદનામ કરવાનું કામ ચોક્કસ લોકો દ્વારા થઈ રહ્યું છે, ત્યારે આ ઘટનાઓ રહી એ ચૂંટણી ટાણે શા માટે? ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ ચૂંટણી વખતે જ બનતી હતી, તો જેથી કરીને એક સનિષ્ઠ કાર્યકર્તા છું ત્યારે હું પણ એવું ઈચ્છું કે મારી પાર્ટીને કોઈ પ્રકારનું નુકસાન